હાય હેલો જય શ્રી કૃષ્ણ જય માતાજી માય ઓલ્ડ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો ને? ચલો આજે ફરીથી હું તમારા માટે એક ડીઆઈવાય ક્રિએટિવિટીનો વિડીયો લઈને આવી છું, જેમાં આપણે બનાવશું. તમે આને શર્ટ ઓર્ગેનાઇઝર પણ કહી શકો છો, તમે આને કુર્તી ઓર્ગેનાઇઝર પણ તરીકે પણ યુઝમાં લઈ શકો છો, અથવા તમે તમારા જે વેસ્ટ ક્લોથ હોય, નેપકિન છે, અથવા તો તમે કંઈ પણ આમાં ક્લોથ માટે તમે આને યુઝમાં લઈ શકશો. તો આ ખૂબ જ આસાન છે બનાવવું. આ તમને ઓનલાઈન પણ મળી જ જાય છે એમેઝોનમાં, ને તમે શર્ટ ઓર્ગેનાઇઝર કરીને સર્ચ કરશો તો આઈ થિંક 250ની આસપાસ તમને મળી જશે. પણ જે આપણે ઘરે બનાવીએ તે આપણે આપણી સાઇઝને અકોર્ડિંગ બનાવી શકીએ છીએ. તો મેં આ ટાઈપના 2 બનાવ્યા છે. લાસ્ટમાં હું તમને બતાવીશ. સેમ સાઇઝ નથી, પણ સેમ જ મેં 2 બનાવ્યા છે, અને હજી હું એક ત્રીજું પણ બનાવવાની છું. એ જ્યારે બની જશે ત્યારે હું તમારી સાથે કોઈ પણ વિડીયોમાં તેને શેર કરી દઈશ. તો હવે સૌથી પહેલાં મેં આ રીતે કાર્ડબોર્ડને, જે પુઠ્ઠું આપણી પાસે કોઈ પણ હોય છે, તેને મેં ઉપરથી એનો એક ભાગ કટ કરી નાખ્યો છે, અને જે બંધ કરવાનો ભાગ હોય ત્યાંથી આપણે 1.5 ઇંચ જેટલું રહેવા દેશું. અને તેને માસ્કિંગ ટેપ અથવા કોઈ પણ તમારી પાસે જે સેલો ટેપ પડી હોય તેનાથી તમે આ રીતે કવર કરી દો, જે તેના ખૂણા ને બધું હોય છે ત્યાં. મારી પાસે આ જે ટેપ પડી છે તેનો હું ઉપયોગ કરું છું. તમે જોઈ શકો છો કે હું કોઈ પણ વસ્તુને ફેંકતી નથી. જે કોઈ પણ વસ્તુ મારે યુઝમાં આવી શકે, જે કામમાં આવી શકે, તેને હું સાચવીને રાખું જ છું. તો આ અંદરના ભાગમાં છે એટલે મારી આ સેલો ટેપ તેમાં દેખાશે નહીં. એટલે હું આ રીતે તેના જ્યાં ખૂણા છે ત્યાં આ રીતે સેલો ટેપ મારી દઈશ, જેથી તે મજબૂત થઈ જાય. બધી જગ્યાએ આપણે સેલો ટેપ લગાવી દેશું. મારા ઘણા ડીઆઈવાય ક્રિએટિવિટીના વિડીયો છે, તમે જોજો. કાર્ડબોર્ડમાંથી એટલે કે પુઠ્ઠામાંથી મેં ઘણું એ બધું બનાવ્યું છે, અને હજી હું તમારી સાથે ઘણા ઓર્ગેનાઇઝર શેર કરીશ જે તમને પસંદ આવશે. મારા આ વિડીયોને છેલ્લે સુધી જુઓ. જો તમને મારો વિડીયો પસંદ આવે તો જ તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અને મારા વિડીયોને લાઇક કરજો. અને જો સબસ્ક્રાઈબ કરો તો પાસે આપેલા બેલ આઇકનને દબાવવાનું ના ભૂલતા, જેથી કરીને મારા આવનારા નવા વિડીયોની માહિતી તમને સમયસર મળતી રહે. ઘણા વિડીયો હું બનાવું છું, જેમાં આપણે ડીઆઈવાય ક્રિએટિવિટી છે, પછી સિલાઈ કામને લગતા વિડીયો છે, બ્યુટી ટિપ્સના પણ છે. જોકે હું હમણાં બ્યુટી ટિપ્સના વિડીયો તમારી સાથે શેર નથી કરી શકતી, તો હું જરૂરથી ટ્રાય કરીશ કે હું તમારી સાથે બ્યુટી ટિપ્સના વિડીયો શેર કરું વધારે પડતા. તો હવે હું આ રીતે મને આ રીતે જે કાપડ છે તે આ રીતે ફિક્સ કરવું વધારે સહેલું લાગે છે. જો તમે આગળનો જે આપણો અંદરનો ભાગ છે તેમાં ત્રણેયમાં એકસાથે આ જે કાપડ છે તેને ફિક્સ કરવા માગતા હોય તો તમે ત્રણેયને કરી શકો છો. હું એક ભાગનો માપ લઈ અને તેને કટિંગ કરી અને તેને ફિક્સ કરી દઈશ. પહેલાં આ સાઈડના ભાગમાં કર્યું છે, હવે આપણે તેની સામેના ભાગમાં કરશું, પછી આપણે વચ્ચેના ભાગમાં કરશું. તમે જોઈ શકો છો આ રીતે હું તેની સાઇઝનું માપ લઈ અને તેને કટિંગ કરી દઈશ, અને કટિંગ કર્યા પછી હું તેને ફેવિકોલની મદદથી ફિક્સ કરી દઈશ. જો તમે આમાં કાપડની જગ્યાએ કોઈ કાગળ પણ યુઝ કરવા માગતા હોય, જેમ કે ડિઝાઇનર કાગળ હોય તમારી પાસે, કોઈ ડિઝાઇનવાળું, કોઈ પ્લેન, અંદર તમે પ્લેન કાગળ મૂકો, બહાર ડિઝાઇનવાળું મૂકો તો સરસ લાગશે. તો પણ તમે બનાવી શકો છો. મારી પાસે આ વેસ્ટ પડ્યું હતું કાપડ, તો હું એમાંથી બનાવું છું, કેમ કે વેસ્ટમાંથી બેસ્ટ જ મારી ડીઆઈવાય ક્રિએટિવિટી હોય છે. તો આ રીતે હું તેને ફેવિકોલની મદદથી ફિક્સ કરી દઈશ. તમે ફેવિકોલની જગ્યાએ ગ્લુગનનો યુઝ પણ કરી શકો છો આમાં. આ રીતે હું વ્યવસ્થિત રીતે ફેવિકોલ લગાવી અને ફિક્સ કરી દઈશ. ફેવિકોલ આપણને થોડી વાર માટે દેખાશે, પછી નહીં દેખાય. હવે જે ઉપરનો ભાગ હતો તેને આપણે કટિંગ કર્યો હતો, તેને મેં અંદરના ભાગ, જે આપણે નીચેનો ભાગ છે તે મજબૂત થઈ જાય તે માટે મેં આ રીતે ફિક્સ કર્યું છે. તો આપણે ફિક્સ થઈ જાય અને મજબૂત પણ થઈ જાય તે માટે. તો હવે તેને હું ફેવિકોલની મદદથી ત્યાં કાપડ ફિક્સ કરી દઈશ. આ રીતે ફેવિકોલની મદદથી હું ત્યાં પણ કાપડ ફિક્સ કરી દઈશ, જેથી આપણે અંદર મૂકવા માટે સારું એવું કામમાં આવે. અને બસ ઉપરના ભાગમાં પણ આ જ રીતે આપણે ફેબ્રિકને ફિક્સ કરવાનું છે. તો તમે મારા આ વિડીયોને એન્જોય કરો. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો, બાય. હેલો, વિડીયોને છેલ્લે સુધી જોજો, અને જો તમને પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરશો તો આપણે નેક્સ્ટ વિડીયોમાં મળી શકશું. બાય.